ઘનિષ્ઠ ની સંખ્યા સરખી છે એટલે કે હર 1 2 3 અને સ્તંભ 1 2 3 છે એ જ રીતે અહીં આપણે નંબર આપીએ 1 2 3 1 2 3 હવે અહીં આપણે 3 અને 3 નો ગુણાકાર કરીએ તો ગુણાકાર થશે 9 એ જ રીતે 2 અને 2 નો ગુણાકાર કરીએ ગુણાકાર આવશે 4 અને આ 1 હવે અહીં સરવાળો કરીશું જવાબ આવશે 14 એટલે કે આ આકૃતિમાં 14 ચોરસ સમાયેલા છે હવે આપણે જોઈએ બીજી આકૃતિ અહીં ઘરની સંખ્યા 4 છે અને સ્તંભની સંખ્યા 4 છે તો આપણે 4 અને 4 નો ગુણાકાર કરીશું 16 3 અને 3 નો ગુણાકાર કરીશું 9 2 અને 2 નો ગુણાકાર કરીશું 4 અને આ 1 સરવાળો કરીશું 30 એટલે કે અહીં 30 ચોરસ સમાયેલા છે એ જ રીતે અહીં 5 બાય 5 નો ચોરસ છે એટલે કે હરની સંખ્યા 5 છે અને સ્તંભની સંખ્યા પણ 5 છે હવે અહીં આપણે 5 અને 5 નો ગુણાકાર કરીશું 25 4 અને 4 નો ગુણાકાર કરીશું 16 3 અને 3 નો ગુણાકાર કરીશું 9 2 અને 2 નો ગુણાકાર કરીશું 4 અને અહીં 1 એટલે કે ટોટલ થશે 55 અહીં બીજા પણ બે નાના ચોરસ છે એના માટે આપણે અહીં પણ નંબર આપીશું 1 2 1 અને 2 ગુણાકાર કરીશું 2 ગુણ્યા 2 એટલે થશે 4 અને આ 1 એ જ રીતે આ ચોરસ માટે 5 અને આ ચોરસ માટે પણ 5 અહીં છે 55 આ ચોરસ એટલે કે આ ચોરસ માટે 5 અને આ ચોરસ માટે 5 ટોટલ થશે 65 એટલે અહીં કોઈ સંખ્યા સરખી નથી ત્યારે કેટલા ચોરસ છે એની આપણે ટૂંકી રીત જોઈએ અહીં આપણે જોઈએ તો અહીં સ્તંભ 4 છે અને હર 3 છે ત્યારે 3 અને 4 નો ગુણાકાર કરીશું આવશે 12 2 અને 3 નો ગુણાકાર કરીશું આવશે 6 1 અને 2 નો ગુણાકાર કરીશું આવશે 2 સરવાળો કરીશું ટોટલ જવાબ આવશે 20 એટલે કે અહીં કુલ 20 ચોરસ સમાયેલા છે એ જ રીતે અહીં આપણે જોઈએ તો અહીં સ્તંભની સંખ્યા છે 5 અને હરની સંખ્યા છે 4 અહીં 5 અને 4 નો ગુણાકાર કરીશું 20 3 અને 4 નો ગુણાકાર કરીશું 12 2 અને 3 નો ગુણાકાર કરીશું 6 અને 1 અને 2 નો ગુણાકાર કરીશું 2 અહીં સરવાળો કરીશું સરવાળાનો જવાબ આવે છે 40 એટલે કે અહીં આ ચોરસમાં કુલ 40 ચોરસ સમાયેલા છે એ જ રીતે બીજું ઉદાહરણ જોઈએ અહીં સ્તંભની સંખ્યા 5 છે અને હરની સંખ્યા 4 છે અહીં બીજા બે પણ નાના ચોરસ આવેલા છે સૌ પ્રથમ આપણે મોટા ચોરસ માટે જોઈએ અહીં 4 અને 5 નો ગુણાકાર કરીશું જવાબ આવશે 20 3 અને 4 નો ગુણાકાર કરીશું જવાબ આવશે 12 3 અને 2 નો ગુણાકાર કરીશું જવાબ આવશે 6 1 અને 2 નો ગુણાકાર કરીશું જવાબ આવશે 2 એટલે કે આ મોટા ચોરસમાં કુલ 40 ચોરસ સમાયેલા છે પરંતુ અહીં નાના ચોરસ માટે આપણે ભાગ 1 માં જે જોયું તે પ્રમાણે અહીં 1 અને 2 1 અને 2 નંબર આપીશું ગુણાકાર કરીશું આ રીતે 2 ગુણ્યા 2 બરાબર 4 અને 1 એટલે કે 5 આ ચોરસમાં કુલ 5 ચોરસ સમાયેલા છે એ જ રીતે આ ચોરસમાં પણ કુલ 5 ચોરસ સમાયેલા છે એટલે કે મોટા ચોરસમાં 40 વત્તા 5 વત્તા 5 એટલે કે અહીં કુલ 50 ચોરસ સમાયેલા આ માટે આપણે લંબચોરસ ગણવા જઈશું તો આપણો ટાઈમ વધારે બગડશે એ માટે એકદમ શોર્ટકટ ટ્રિક્સ છે અહીં આપણે એક લંબચોરસ છે આ આકૃતિમાં કેટલા લંબચોરસ સમાયેલા છે એ માટે સૌપ્રથમ આપણે 1 2 3 1 અને 2 આ પ્રકારે નંબરિંગ આપીશું આડી હરોળ અને ઊભી હરોળ અહીં 1 પ્લસ 2 એટલે અહીં નીચે લખીશું 1 પ્લસ 2 ઇઝ ઇક્વલ ટુ 3 અને એ જ રીતે 1 પ્લસ 2 પ્લસ 3 ઇઝ ઇક્વલ ટુ 6 અહીં આપણી પાસે બે સંખ્યાઓ છે એક ઊભી જે લાઈન છે એનો સરવાળો છે અને આડી હરોળનો સરવાળો છે બંનેનો ગુણાકાર કરીશું 6 ગુણ્યા 3 જવાબ આવશે 18 માટે આ આકૃતિમાં કુલ 18 લંબચોરસ સમાયેલા છે એકદમ ઈઝી છે હવે બીજી આકૃતિ લઈએ અહીં ફરીથી નંબર આપીશું 1 2 3 એ જ રીતે ઊભા પણ નંબર આપીશું 1 2 3 અહીં સરવાળો કરીશું 1 વત્તા 2 વત્તા 3 1 2 અને 3 નો સરવાળો માટે અહીં સરવાળો આવે છે 6 એ જ રીતે અહીં સરવાળો કરીશું 1 પ્લસ 2 પ્લસ 3 ઇઝ ઇક્વલ ટુ 6 6 અને 6 બંનેનો ગુણાકાર કરીશું 6 ગુણ્યા 6 બરાબર જવાબ આવશે 36 તો આ આકૃતિ જે છે એમાં કુલ 36 લંબચોરસ સમાયેલા છે ત્રીજું એક ઉદાહરણ લઈએ અહીં આપણે નંબર આપીશું 1 2 3 અને 4 1 અને 2 અહીં સરવાળો કરીશું 1 પ્લસ 2 ઇઝ ઇક્વલ ટુ 3 એ જ રીતે અહીં સરવાળો કરીશું 1 પ્લસ 2 પ્લસ 3 પ્લસ 4 ઇઝ ઇક્વલ ટુ 10 અહીં 10 અને 3 નો ગુણાકાર કરીશું બરાબર જવાબ આવે છે 30 તો મિત્રો આ જ ટ્રીકનો ઉપયોગ કરી અને આપણે દરેક ક્વેશ્ચન ત્રિકોણ છે અહીં ત્રિકોણમાં વચ્ચે એક લાઈન છે માટે કુલ બે ત્રિકોણ બને છે 1 અને 2 અહીં આપણે એક ટ્રીકનો ઉપયોગ કરવાનો છે સરવાળો કરવાનો છે 1 વત્તા 2 બરાબર જવાબ આવશે
ત્રણ જો ત્રણ ભાગ કરવામાં આવે તો અહીં આપણે કરીને જોઈએ અહીં ત્રણ ભાગ છે તો આપણે કરીશું 1 વત્તા 2 વત્તા 3 તો જવાબ આવશે 6 એજ પ્રકારે આ ત્રિકોણ છે 1 2 3 4 5 અહીં આપણે જોઈ શકીએ છીએ આમાં કુલ 5 ત્રિકોણ સમાયેલા છે સરવાળો કરીશું અને ટોટલ કરીશું જવાબ આવે છે અહીં તમામ અંકોનો સરવાળો કર્યો છે ત્યારબાદ અહીં નેક્સ્ટ આકૃતિ જોઈશું અહીં પણ 5 ત્રિકોણ છે પરંતુ અહીં વચ્ચે એક લાઈન દોરીએ તો હવે પછી આ આકૃતિમાં કુલ કેટલા ત્રિકોણ સમાયેલા છે એ માટે આપણે અગાઉ અહીં જોયું 15 છે 15 પ્લસ અહીં કુલ 2 ભાગ છે એટલે આપણે અહીં કરીશું 15 ગુણ્યા 2 બરાબર જવાબ આવશે 30 જો મિત્રો તમે મારી આ ચેનલ પર નવા છો તો નીચે રહેલ લાલ રંગના સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરશો ત્યારબાદ બાજુમાં રહેલ બેલ આઇકોન પર ક્લિક કરશો જેથી નવા વિડીયોની માહિતી તમને મળતી રહે હવે આપણે જોઈએ આ એક ત્રિકોણના આપણે કુલ 3 ભાગ કરીએ છીએ તો અહીં નીચેથી નંબર આપીશું 1 2 3 4 અને 5 અહીં આપણે 5 માટે જોયું છે કે બધા અંકોનો સરવાળો કર્યો છે તો સરવાળો આવે છે આપણી પાસે 15 ગુણ્યા ભાગ કેટલા છે તો અહીં 1 2 ને 3 ભાગ છે માટે 15 ગુણ્યા 3 માટે જવાબ આવશે 45 તો આ ત્રિકોણ છે એમાં કુલ 45 ત્રિકોણ સમાયેલા છે હવે અહીં આપણે જોઈએ અહીં આપણે ફરીથી એક જ ભાગ કરીએ છે એટલે કે એક લાઈન કરતા કુલ 2 ભાગ બને છે અહીં કુલ કેટલા ત્રિકોણ છે તે જોઈ લઈએ નંબર આપીશું તો કુલ 6 નંબર છે માટે અહીં સરવાળો કરીએ આપણે સરવાળો કરતા જવાબ આવે છે આપણી પાસે 21 કુલ ભાગ કેટલા છે તો કુલ ભાગ છે 2 માટે 21 ગુણ્યા 2 કરીશું માટે જવાબ આવશે 42 તો આ ત્રિકોણ માટેની લગભગ ટ્રિક તમને ખ્યાલ આવી ગયો હશે હવે આપણે આમાં ત્રિકોણ કુલ કેટલા સમાયેલા છે એની માહિતી મેળવીએ તો અહીં સૌપ્રથમ એક ચોરસ છે એમાં કુલ આપણે જોઈ શકીએ છીએ તો 2 ત્રિકોણ સમાયેલા છે ત્યારબાદ અહીં આપણે જોઈશું નંબર આપીશું 1 2 3 અને 4 અહીં આપણે કરીશું 4 ગુણ્યા 2 જ્યારે આ પ્રકારની આકૃતિ હોય ત્યારે 2 વડે ગુણવામાં આવે કુલ જે નંબર હોય તે ગુણ્યા 2 માટે જવાબ આવશે 8 અહીં કુલ 8 ત્રિકોણ સમાયેલા છે હવે અહીં જોઈએ નંબર આપી દઈશું કુલ 6 6 ગુણ્યા હમણાં જ આપણે વાત કરી આ પ્રકારની આકૃતિમાં 2 વડે ગુણાકાર કરીશું માટે જવાબ આવશે 6 2 12 ફરીથી એ જ પ્રકારની આકૃતિ છે નંબર આપી દઈએ અહીં કુલ 8 માટે 8 ગુણ્યા 2 8 2 16 માટે આ આકૃતિમાં કુલ 16 ત્રિકોણ સમાયેલા છે હવે આ એક આકૃતિને ધ્યાનપૂર્વક જોઈશું તો આના પછીની તમામ આકૃતિઓ એની બાજુમાં અહીં બે ચોરસ છે એના બદલે ગમે તેટલા ચોરસ હોય તો તેનો જવાબ આપણે સરળતાથી મેળવી શકીશું તો અહીં પણ આપણે નંબર આપી દઈશું અથવા તો આપણે અહીં જોયું છે આ પ્રકારનું એક ચોરસ છે અને બીજું એટલે અહીં પ્રથમ માટે આવશે 8 બીજા ચોરસ માટે આવશે 8 ત્રિકોણ એટલે કે અહીં 8 ત્રિકોણ સમાયેલા છે અહીં પણ 8 ત્રિકોણ સમાયેલા છે હવે અહીંથી આપણે જોઈએ તો આ એક ત્રિકોણ આવશે એટલે એ થશે 9 અને ત્યાર પછી એક આવશે અહીં એટલે ટોટલ 10 ત્રિકોણ થશે અથવા તો આપણે એ રીતે યાદ રાખી શકીએ બે વચ્ચે અહીં 1 પોઈન્ટ અને અહીં 2 પોઈન્ટ 2 પોઈન્ટ છે માટે અહીં કરીશું 8 પ્રથમ ત્રિકોણના વત્તા અહીં 2 પોઈન્ટ છે માટે 2 વત્તા 8 અહીં સરવાળો કરીશું સરવાળામાં જવાબ આવે છે 18 હવે આ આકૃતિ પ્રમાણેની જ આ આકૃતિ છે અહીં સૌપ્રથમ આકૃતિમાં 8 બીજી આકૃતિમાં 8 અહીં આ પ્રમાણે છે 1 માં 4 છે 4 ગુણ્યા 2 બરાબર 8 ત્રીજીમાં પણ 8 અને ચોથી આકૃતિમાં પણ 8 એટલે અહીં આપણે સરવાળો કરીએ 8 વત્તા 8 4 વાર લખીશું ત્યારબાદ અહીં ત્રિકોણ બને છે એ રીતે ગણવું હોય તો તે રીતે અને જો એ રીતે ન ગણવું હોય તો અહીં પોઈન્ટ કેટલા બને છે તે એટલે કે જ્યાં બે ચોરસ ભેગા થતા હોય તેના પોઈન્ટ એટલે અહીં આવશે 2 અહીં પણ આવશે 2 અને અહીં આવશે 2 હવે ટોટલ સરવાળો કરીશું તો સરવાળો કરતા જોઈ શકીએ છીએ સરવાળાનો જવાબ આવે છે 38 હવે ત્રીજી આકૃતિ છે એ પણ આ જ પ્રકારની છે અહીં કુલ 3 ચોરસ જોઈ શકીએ છીએ
માટે પ્રથમ માટે 8, બીજા માટે 8 અને ત્રીજા માટે પણ 8 ચોરસ આવશે. હવે અહીં 2 પોઈન્ટ ભેગા થાય છે કે આપણે અહીં નીચે સરવાળો કરતા જઈશું. 8 + 8 + 8 અહીં 1 અને 2 અહીં પણ 1 અને 2 પ્લસ અહીં આપણે જોઈ શકીએ છીએ એક મોટું ત્રિકોણ પણ બને છે આ પ્રકારે. તો એને પણ આપણે કાઉન્ટિંગ કરીશું માટે અહીં આવશે 1. ટોટલ સરવાળો કરીશું, સરવાળાનો જવાબ આવે છે 29. માટે આ આકૃતિમાં કુલ 29 ત્રિકોણો સમાયેલા છે. હવે નેક્સ્ટ બીજી આકૃતિ લઈશું. હવે અહીં આપણી પાસે કુલ 4 ચોરસ છે માટે અહીં પ્રથમ માટે 8, બીજા માટે 8, ત્રીજા માટે અને ચોથા માટે પણ 8. જો મિત્રો બરાબર ધ્યાનથી તમે જોશો તો દરેક આકૃતિ ખૂબ જ સરળ છે. આપણે આકૃતિ જોઈ અને એવું વિચારીએ છીએ કે આમાં ગણતરી કરવી મુશ્કેલ છે, પરંતુ એ પણ સરળ જ છે. તો અહીં આપણે જોઈએ 1 ચોરસ, બીજો ચોરસ, ત્રીજો ચોરસ અને ચોથો ચોરસ, કુલ 4 ચોરસ છે. માટે અહીં આપણે સરવાળો કરીએ 8 + 8 4 વાર, ત્યારબાદ 2 વચ્ચે ભેગા થતો પોઈન્ટ આ 2, માટે અહીં સરવાળો કરીશું 2 અહીંથી અહીંયા, એટલે અહીં પણ આવશે 2 આ અને આ પોઈન્ટ, એટલે પ્લસ 2 આ અને આ પોઈન્ટ પ્લસ 2. હવે આપણે અંદર જોઈ શકીએ છીએ કે બીજા પણ ત્રિકોણ બને છે, જેમ કે એક આ ત્રિકોણ, બીજો એક આવશે આ ત્રિકોણ, ત્રીજો એક આવશે આ ત્રિકોણ અને એક આ, એટલે કુલ 4 ત્રિકોણ છે. માટે એ પણ આપણે ગણતરીમાં લઈ લઈશું. હવે સરવાળો કરીશું, સરવાળો થાય છે 44. માટે આ જે આકૃતિ છે એમાં કુલ 44 ત્રિકોણો સમાયેલા છે. હવે આ એક આકૃતિ છે, અહીં આપણે જોઈ શકીએ છીએ કે 2 ચોરસ છે, 3 ત્રિકોણ છે. આપણે અગાઉ જ્યારે સ્ટાર્ટ કર્યો ત્યારે જોયું આ પ્રકારે આકૃતિમાં કે અહીં જ્યારે 2 ભાગ કરેલા હોય ત્યારે કુલ 3 ત્રિકોણ છે. માટે અહીં આપણે જોઈ શકીએ છીએ અહીં 3, અહીં 3 અને અહીં 3. હવે ચોરસ માટે આપણે 8 લઈએ, 8. હવે સરવાળો કરીએ, 8 2 વાર છે, માટે 8 + 8 + 8 + 3 + 3 અહીં 8 2 વાર અને 3 3 વાર છે. સરવાળો કરીશું, 8 × 16 ટોટલ સરવાળો આવે છે 25. હવે અહીં જોઈન્ટ થતા બિંદુઓ લઈએ. આ અહીં આવશે એક બિંદુ, બીજું, ત્રીજું અને ચોથું પ્લસ 4 = 29. માટે અહીં જવાબ આવશે 29, કે આ આકૃતિમાં કુલ 29 ત્રિકોણો સમાયેલા છે. હવે નવી એક આકૃતિ લઈએ. અહીં આપણે જોઈએ તો અગાઉ વિડીયોમાં જોયું એ પ્રકારે કુલ કેટલા ભાગ છે એના નંબરિંગ આપીશું. તો આ ચોરસમાં કુલ 8 ભાગ છે, માટે અત્યારે આપણે અંદરના ચોરસને ધ્યાનમાં લઈશું નહીં. તો કુલ 8 ચોરસ છે, માટે 8 × 2 કરીશું, એટલે કુલ મોટા ચોરસની સંખ્યા થશે 16. હવે તેની અંદર આવેલ નાના ચોરસ માટે આપણે ફરીથી ગુણ્યા 2 કરીશું, માટે અહીં થશે 16 × 2, જવાબ આવશે 32. માટે આ જે ચોરસ છે એમાં કુલ 32 ત્રિકોણ સમાયેલા છે. હવે અહીં આપણે જોઈએ તો આકૃતિ જોતા આપણે વિચારીએ કે આ આકૃતિ થોડી પણ આમાં આપણે જોઈ શકીએ કે એક ચોરસ છે અને ઉપર એક ત્રિકોણ છે. આ ત્રિકોણ માટે અગાઉ વિડીયોમાં આપણે જોયું છે તો 3 આવશે અને ચોરસ આ ચોરસ માટે 8 × 2 = 16 આવશે. માટે અહીં 8 × 2 એટલે કે 16 થશે. માટે 3 + 16 + 2 માટે જવાબ આવશે 21. તો આ આકૃતિ જે છે એમાં કુલ 21 ત્રિકોણ સમાયેલા છે. હવે નવી એક આકૃતિ લઈએ. જો આપણે આ પ્રકારની શોર્ટકટ ટ્રિક્સ વાપરીશું તો લગભગ કોઈ ક્વેશ્ચન એવો ન રહે કે આપણે એનો આન્સર ન આપી શકીએ અને લગભગ રાઈટ આન્સર આવશે. અહીં આ એક આકૃતિ છે, નંબર આપી દઈશું 1, 2, 3 અને 4. અહીં જ્યારે આ પ્રકારની આકૃતિ હોય તો આપણે +1 કરીશું, માટે 4 + 1 = 5, કારણ કે અહીં આપણે જોઈ શકીએ છીએ 1, 2, 3 અને 4 ત્રિકોણ છે જ અને એક મોટો ત્રિકોણ, માટે જવાબ આવશે 5 ત્રિકોણ સમાયેલા છે. હવે આ એક આકૃતિ લઈએ. અહીં આપણે આ આકૃતિમાં જોયું કે કુલ 4 ત્રિકોણો છે, માટે એ 4 ત્રિકોણ ગુણ્યા અંદર જે ત્રિકોણ છે તે, તો અહીં કુલ 1 અને 2 ત્રિકોણ દોરેલા છે, માટે ગુણ્યા 2 અને એક જે બહારનો ત્રિકોણ છે એ, માટે અહીં જવાબ આવશે 4 × 8 + 1 એટલે કે અહીં 9 ત્રિકોણ સમાયેલા છે. ફરીથી જોઈએ અહીં કુલ આ 1 આ મોટું ત્રિકોણને ગણીશું, 2, 3 અને
ચાર અહીં કુલ ચાર ત્રિકોણો છે આ આકૃતિ મુજબ એટલે ચાર લખ્યા છે ત્યારબાદ અહીં કુલ અંદર બે ત્રિકોણ આવેલા છે એટલે ગુણ્યા 2 અને એક આખો ત્રિકોણ છે a + 1 બરાબર જવાબ આવશે 9 હવે નવી આકૃતિ છે તો આ પણ આ મુજબની આકૃતિ છે અહીં આપણે જોઈએ તો અંદર કુલ 3 ત્રિકોણો છે માટે અહીં કરીશું 4 ગુણ્યા 3 એટલે કે જેટલા ત્રિકોણ અંદર જોડેલા હોય એના વડે ગુણાકાર કરવાનો છે માટે જવાબ આવે છે 12 + જે બહારનો એક મોટો ત્રિકોણ છે તે માટે આ આકૃતિમાં કુલ 13 ત્રિકોણ સમાયેલા છે હવે આ આકૃતિ માટે આપણે જોઈશું તો અહીં 3 ત્રિકોણ બને છે 1 2 અને 3 અગાઉ આપણે વિડિયોમાં જોયું કે જ્યારે આ પ્રકારની આકૃતિ હોય તો અંદર 3 ત્રિકોણ સમાયેલા હોય એમાં પણ 3 અને એમાં પણ 3 એટલે 3 અને 3 6 અને 3 9 + 1 વત્તા 1 વત્તા 1 જવાબ આવશે 9 વત્તા 1 વત્તા 1 તો આપણે જોઈએ અહીં 3 ત્રિકોણ 3 અને 3 એટલે 9 થશે પ્લસ આ એક અંદરનો નાનો ત્રિકોણ છે તે એટલે પ્લસ 1 અને આ એક જે બહારનો ત્રિકોણ છે તે એના માટે પ્લસ 1 એટલે ટોટલ થશે 11 ત્રિકોણ સમાયેલા હશે હવે આ એક આના જેવો છે તો અહીં આપણે સૌપ્રથમ જોઈશું જ્યારે આ પ્રકારનો ત્રિકોણ હોય ત્યારે કુલ 11 ત્રિકોણ છે હવે અંદર એક નાનો ત્રિકોણ છે માટે અહીં નંબર આપી દઈશું 1 2 3 અને 4 માટે પ્લસ 4 ઇઝ ઇક્વલ ટુ 15 માટે અહીં કુલ 15 ત્રિકોણ સમાયેલા હશે હવે આ એક આકૃતિ છે અહીં આ આકૃતિમાં આ પ્રકારની આપણે તૈયાર કરીએ છીએ તો આ ને આકૃતિમાં આપણે અહીં જોઈ ગયા તે મુજબ 11 + 4 હવે અંદર કુલ 1 2 3 4 5 અને 6 બીજા 6 ત્રિકોણ છે માટે + 6 ઇક્વલ ટુ જવાબ આવશે 21 આ ત્રિકોણ મુજબ 11 વત્તા 4 એટલે 15 વત્તા આ જે 6 ત્રિકોણ છે એ એટલે ટોટલ થશે 21 ત્રિકોણ હવે નેક્સ્ટ જોઈએ અહીં આ એક ત્રિકોણ છે આપણે જોઈ શકીએ અહીં પણ કુલ 3 ત્રિકોણ સમાયેલા છે એક ત્રિકોણ 2 ત્રિકોણ અને 3 હવે આના માટે આપણે 3 ત્રિકોણ લઈશું એ જ રીતે આ માટે પણ 3 અને અહીં પણ 3 તો આપણે જોઈ શકીએ છીએ ટોટલ થશે 9 એ જ રીતે અહીં જ્યાં બે ત્રિકોણ ભેગા થાય છે ત્યાં બે પોઈન્ટ છે માટે + 2 અહીં પણ + 2 અને અહીં પણ આવશે + 2 અને કુલ એક આખો ત્રિકોણ છે એ માટે + 1 માટે સરવાળો કરીશું જવાબ આવશે 16 માટે આ આકૃતિમાં કુલ 16 ત્રિકોણો સમાયેલા છે હવે અહીં આપણે જોઈ શકીએ છીએ એક સ્ટાર છે તો સ્ટાર માટે આપણે એક ટ્રિક્સનો ઉપયોગ કરી શકીએ તો અહીં આવશે 5 + 5 ઇઝ ઇક્વલ ટુ 10 તો અહીં કુલ 10 ત્રિકોણો સમાયેલા છે હવે બીજો એક સ્ટાર છે અહીં આપણે જોઈએ તો સ્ટાર જે છે એમાં 5 આંખિયાવાળો છે અહીં એ જ પ્રમાણે હશે પણ અહીં 1 2 3 4 5 અને 6 છે તો અહીં ટોટલ 6 ત્રિકોણ તો છે પ્લસ એક આ આખો ત્રિકોણ અને એક આ ત્રિકોણ 6 + 2 ઇઝ ઇક્વલ ટુ 8 માટે અહીં 8 ત્રિકોણો સમાયેલા છે હવે આ એક આકૃતિ છે આપણે જોઈ શકીએ છીએ અહીં એક જ ત્રિકોણ સમાયેલો છે માટે જવાબ આવશે 1 હવે આ એક આકૃતિ લઈએ અહીં આપણે જોઈએ તો બે લંબચોરસ છે અગાઉ વિડીયો આપણે જોયો છે એ જ પ્રકારે છે 3 અને 4 નંબર આપીશું માટે 4 ગુણ્યા 2 જવાબ આવશે 8 એ જ રીતે અહીં પણ થશે જવાબ આવશે 8 અહીં એક ત્રિકોણ બને છે અને આપણે આગળ વિડીયોમાં જોયું છે તેમ કુલ 3 ત્રિકોણ સમાયેલા છે માટે અહીં આપણે સરવાળો કરીશું 8 વત્તા 8 વત્તા 3 હવે અહીંયા જોઈએ બે બિંદુ + 2 પ્લસ અહીંયા આવશે 2 આ અને આ બિંદુ જ્યાં બે આકૃતિઓ ભેગી થતી હોય તે બે બિંદુનો સરવાળો પણ આપણે કરીશું તો અહીં થશે કુલ જવાબ આવે છે 23 તો આપણે જોઈ શકીએ છીએ કે આ આકૃતિમાં કુલ 23 ત્રિકોણો સમાયેલા છે હવે આ જોઈએ આ આકૃતિમાં આપણે અગાઉ જોઈ ગયા તે મુજબ અહીં 8 + 4 ઇઝ ઇક્વલ ટુ જવાબ આવશે 12 તો આ આકૃતિમાં કુલ 12 ત્રિકોણો સમાયેલા છે અહીં આપણે ફર્સ્ટ વિડીયોની શરૂઆતમાં જોયું છે એ મુજબ નંબર આપીશું
ને ચાર થશે 10 માટે અહીં આપણે ટોટલ સરવાળો કરીશું ટોટલ સરવાળો થાય છે 20 પ્રથમ અંકને છોડી ઉપરનો અંક એક છોડી તેની ઉપરનો અંકને ગણતરીમાં લઈશું તો 20 + 6 +